ओम विश्व दर्पण दृश्यमान नगरी तुल्य निजांतर्गत पश्यन्नात्मनि मायया बहिर्बोद्भूत यथा निद्रया यस्साक्षात् कुरुते प्रबोध समये स्वात्मानमेवाद्वयम् तस्मै श्रीगुरुमूर्तये नमहिदं श्रीदक्षिणामूर्तये बीजस्यान्तरिवाङ्कुरो जगदिदं प्राङ्निर्विकल्पं पुनः मायाकल्पितदेशकालकलनात् वैचित्र्यचित्रीकृतं मायावीव विजृम्भयत्यपि महायोगी वयस्वेच्छया तस्मै श्रीगुरुमूर्तये नमहिदं श्रीदक्षिणामूर्तये तस्मै श्रीगुरुमूर्तये नमहिदं श्रीदक्षिणामूर्तये ॐ सहना भवतु सहनौ भुनक्तु सह वीर्यङ्करवावहै तेजस्विनावधीतमस्तु मा विद्विषावहै ॐ शान्ति शान्ति शान्तिः सदाशिवसमारम्भां शङ्कराचार्यमध्यमाम् अस्मदाचार्यपर्यन्तां वन्दे गुरुपरम्पराम् ॐ त्रिजो अनुवाक थोड़ा प्राणं देवा अनुप्राणन्ति मनुष्याः पशवश्च ये प्राणो हि भूतानामायुः तस्मात् सर्वायुषमुच्यते सर्वमेव त आयुर्यन्ति ये प्राणं ब्रह्मोपासते प्राणो हि भूतानामायुः तस्मात् सर्वायुषमुच्यत इति तस्यैष एव शारीर आत्मा यः पूर्वस्य तस्माद्वा एतस्मात् प्राणमयात् अन्योन्तर आत्मा मनोमयः तेनैष पूर्णः स वा एष पुरुषविध एव तस्य पुरुषविधताम् अन्वयं पुरुषविदः तस्य यजुरेव शिरः ऋग्दक्षिणः पक्षः सामोत्तरः पक्षः आदेश आत्मा अथर्वाङ्गिरसः पुच्छं प्रतिष्ठा तदप्येष श्लोको भवति आपने त्रिजो अनुवाक शुरू कर ही दी दिलो तो प्राणं देवा अनुप्राणन्ति देवाः प्राणं अनुप्राणन्ति आ प्राणना अनुग्रह ने कारणे ज देवताओ जीवित छे मनुष्याः पशवश्च मनुष्यो पशुओ पण खरा बदा प्राणना अनुग्रह ने कारणे ज जीवित छे अने प्राणो ते अने तेथी शु प्राणो ही भूतानाम आयुः अने माटे प्राण ज जे छे ये ज वास्तवनी अंदर बधानु जीवन छे प्राण तस्मात् सर्वायुष मुच्यते अने तेथी प्राण ज बधानु आयुष्य छे पछी कहे छे आगळ सर्वमेव त आयुर्यन्ति ये प्राणं ब्रह्मोपासते जे लोको आ प्राणनी उपासना करे छे प्राणनी ब्रह्मना रूपमां परमेश्वरना रूपमां जे उपासना करे छे ए लोकोने पूर्ण जीवन प्राप्त थाय छे पूर्ण जीवन एटले 100 वर्ष मतलब अपमृत्यु ना थाय लोकोने अपमृत्यु थाय एनो अर्थ के प्रारब्ध बाकी रही गयो प्रारब्ध बाकी रही जाए ने कोई सुसाइड करे आते बधुं पछी ए प्रारब्ध पूरु करवा माटे भमे आओ चलो एनी वे एटले प्राण जे छे ए तस्मात् सर्वायुष मुच्यत इति ये प्राणं ब्रह्मोपासते प्राणो हि भूतानाम आयुः तस्मात् सर्वायुष मुच्यत इति प्राणज बधानु जीवन छे प्राणज बधानु आयुष्य छे अने आ रीते रूपमंत्र पूरो थयो अने पछी आगळ कहे छे यः तस्यैष एव शारीर आत्मा यः पूर्वस्य तस्माद्वा एतस्मात् प्राणमयात् अन्योन्तरात्मा मनोमयः आपणे आ तो तमे जाणो छो आपणे अन्नमयनी चर्चा करेली
ये अन्नमय जे छे ये शनाथी भरेलो छे, प्राणमयथी भरेलो छे, अने प्राणना संदर्भमां आ बधी चर्चा आपणे करी। अने पछी कह्युं के आम एटले अन्नमयनो आत्मा कोण छे, प्राणमय छे। अन्योंतर आत्मा पछी आगळ एनाथी कहेशे अन्योंतर आत्मा मनोमय है। आ मनोमय जे छे ए कोनो आत्मा बनशे, प्राणमयनो आत्मा बनशे। એનાથી અંદર છે અને એ વાસ્તવમાં એનો આત્મા છે, એટલે પેલા બાહ્ય કહેવાય અન્નમય। બાહ્ય શું છે? બાહ્ય જોઈશું। બાહ્ય એટલે જે જેનું તમે જેને તમે જ્ઞાનનો વિષય બનાવો એને બાહ્ય કહેવાય। એટલે વાસ્તવમાં અન્નમયને કરતાં પ્રાણમય અંદર છે અને અન્નમયને ટકાવે છે પ્રાણ। પ્રાણમય છે, પ્રાણમય એનો આત્મા છે અન્નમયનો। પ્રાણમય જે છે એનો આત્મા અને પ્રાણમયની અંદર રહેલો છે એ છે મનોમય। જોઈશું પછી એ મનોમય એ શું છે વાસ્તવમાં, એ પણ મનુષ્યના આકારનો જ છે। અન્નમય જ મનુષ્યના આકારનું હોય તો પ્રાણને એનાથી ભરેલો છે, પ્રાણમયનો આકાર શું થઈ ગયો, મનુષ્ય આકાર થઈ ગયો। જેવી બોટલ એવું પાણી ભરો તો પાણીનો આકાર કયો થાય, બોટલનો જ આકાર થાય। એટલે આ રીતે અહીંયા પ્રાણથી ભરેલું હોય આ મનુષ્ય શરીર તો પ્રાણમયનો આકાર કયો ગણવાનો, મનુષ્ય આકાર। એ પ્રાણમયની અંદર રહેલો અને પ્રાણમયને ભરી દેનારો જે છે એનો આત્મા છે એ મનોમય, તો મનોમયનો આકાર કયો ગણવાનો, મનુષ્ય ગણવાનો એમ। એટલે અન્યોંતર આત્મા મનોમય તેનૈષ પૂર્ણ, હા એ મનોમયથી એષ પ્રાણમય પૂર્ણ ભરાયેલો છે। સવા એષ પુરુષ વિધ, અને માટે એ વાસ્તવમાં એ મનોમય જે છે એ પણ કયા ક્ષણો આકારનો થશે, પુરુષાકાર જ થશે, મનુષ્યાકાર જ થશે। તસ્ય પુરુષવિધતામ અન્વયમ પુરુષવિધ તસ્ય યજુરેવ શિર, અને વાસ્તવની અંદર આ યજુર્વેદ જે છે એ જેનું મસ્તક છે, આ મનોમયનું મસ્તક શું છે, યજુર્વેદ। પછી ઋગ્વેદનું આ ઋગ્વેદ છે એની ડાબી હા, પછી એટલે આપણે પછી તમને યાદ હોય તો આ પક્ષીના રૂપમાં આપણે કલ્પના કરેલી, મનુષ્યના આકારનો જ છે પરંતુ પક્ષીના રૂપમાં કલ્પના કરે છે, અને એમાં પક્ષીના રૂપમાં કલ્પના કરો તો પછી પ્રાણમયમાં પણ તમારે કહેવું પડે કે પક્ષીનું મસ્તક શું છે, પક્ષીની ડાબી પાંખ કઈ ને જમણી પાંખ કઈ ને પક્ષીની પૂંછ કઈ છે, પક્ષીના પાદ કયા છે, એનો આધાર કયો છે વગેરે। એવી રીતે અહીંયા મનોમયને પણ હવે આપણે એ રીતે જ કહેવું પડશે, મનોમયની પણ પક્ષીના રૂપમાં જ કલ્પના થશે, અને એમાં મનોમય જે છે એમાં એ મનોમય રૂપી પક્ષીનું મસ્તક શું છે, કે ઋગ્વેદ છે। જોઈશું આનું કારણ, એટલે ખાલી આ તો આમ તો શાસ્ત્ર કહે છે એટલે આ રીતે આપણે સ્વીકારી લેવાનું। ઋગ્વેદ એનું યજુર્વેદ એનું મસ્તક છે, ઋગ્વેદ એની જમણી પાંખ છે, સામવેદ સામ ઉત્તરફ પક્ષ, પક્ષ એટલે પાંખ, ઉત્તરફ પક્ષ એટલે સામ જે છે સામવેદ જે છે એની ડાબી પાંખ છે। અને પછી શું કહે છે આગળ, ઋગ દક્ષિણ પક્ષ સામ ઉત્તરફ પક્ષ આદેશ આત્મા, આદેશ એમાં રહેલા વિધિ, આ બધા વેદની અંદર રહેલી બધી વિધિઓ જે છે વિધિની એને આદેશ કહેવાય, એ એનો આત્મા, આત્મા એટલે આ મધ્યભાગ, એ પક્ષીનો મધ્યભાગ જે છે એ પક્ષીનું જે આપણે ધડ કહીએ ને એ। અને પછી તો પૂછ કઈ છે, અથર્વાંગી રસ પુચ્છમ પ્રતિષ્ઠા, હવે સમજી ગયા છો, અથર્વેદ જે છે એ વાસ્તવમાં એનો એની પૂંછ છે, એનો આધાર છે। અને આના સંદર્ભની તદપેશ શ્લોકો ભવતી, આના સંદર્ભમાં પણ ઋક મંત્ર રહેલો છે એ પછી આગળ કોટ કરશે। હવે આ આપણે શરૂ થોડું કરેલું, અને એની અંદર તો ઘણું ભાષ્ય જોઈ ગયા હતા પણ થોડું ઘણું પૂર્વમાં જે જોઈ ગયા છીએ એને આપણે થોડું બ્રશઅપ કરી લઈએ। હવે જુઓ ભાષ્યમાં કહે છે, એવમ મનોમયાદિ બિહી પૂર્વ પૂર્વ વ્યાપી બિહી ઉત્તરોત્તરૈહી સૂક્ષ્મૈહી આનંદમયા અંતૈહી આકાશાદી ભૂતારબ્ધૈહી અવિદ્યાકૃતૈહી આત્મવંતઃ સર્વે પ્રાણીનઃ એવમ, એવમ એટલે આ પ્રકારે, ઇન ધીસ મેનર આવું કહેતા અંગ્રેજીમાં લો, એવમ એટલે આ પ્રકારે સર્વે પ્રાણીનઃ બધા જ પ્રાણીઓ એટલે બધા જ જે જીવો છે તે આત્મવંતઃ, એ વાસ્તવમાં આત્માવાળા બની ગયા। કયા કેવા પ્રકારનો આત્મા, આ આ મનોમયાદિ બિહી પૂર્વ પૂર્વ વ્યાપી બિહી આત્મવંત હે, એટલે વાસ્તવની અંદર આ બધા આત્માવાળા બન્યા, એ એટલે કે એ બધા મનોમય વિજ્ઞાનમય અને આનંદમયવાળા બન્યા। પણ મનોમયને બધા આત્મા છે, હા એટલે આ બધું છે, એટલા માટે ભાષ્યકાર કહે છે અવિદ્યાકૃતૈહી આત્મવંતા,
આ બધા લોકો, આ બધા જીવો છે આત્માવાળા બન્યા, એટલે શેનાવાળા બન્યા? મનોમયવાળા બન્યા. તો મનોમય આત્મા છે? હા. કેમ? અવિદ્યા કૃતઈ. આત્મા તો બ્રહ્મ છે ખરેખર, પણ અવિદ્યાને કારણે અને આત્મા કહીએ ને, મનને આત્મા કહીએ જ છે ને, કોણ નથી કહેતો? પ્રાણને આત્મા જ કહીએ છે ને. મને ભૂખ લાગી છે, મને તરસ લાગી છે, આ છે તે છે, મારે આ કે મને તકલીફ પડે છે, શ્વાસ લેવામાં તકલીફ પડે છે, એટલે પ્રાણ સાથેનું તાદાત્મ્ય છે જ. એટલે પ્રાણને આત્મા કહીએ છીએ, મનને આત્મા કહીએ છીએ, શરીરને આત્મા કહીએ છીએ. એટલે અહીંયા ભાષ્યકાર કહે છે, એવમ મનોમયાદિભિ પૂર્વપૂર્વ વ્યાપીભિ, પછી પછી આવતા એ પૂર્વપૂર્વને વ્યાપીને રહેલા છે. અન્નમયને વ્યાપીને રહેલો છે પ્રાણમય, પ્રાણમયને વ્યાપીને રહેલો છે મનોમય. એ બધા આત્માવાળા, આ પ્રકારના મનોમય વગેરે રૂપી આત્માવાળા બધા બની ગયા. તો એને બધાને આત્મા કેમ કહ્યું? અવિદ્યાકૃત. અવિદ્યાને કારણે એમાં આત્મબુદ્ધિ છે. અને ઉત્તરોત્તર એ સૂક્ષ્મ હિ, નેચરલી અન્નમય કરતાં કોણ સૂક્ષ્મ છે? પ્રાણમય છે. તો જ એનાથી ભરી શકાય. અન્નમયને ભરવા માટે આ અન્નમય અત્યારે જીવિત જણાય છે, કારણ પ્રાણને કારણે. એ તો આપણે જોયું, જીવન છે અત્યારે. આ જ વ્યક્તિ પ્રાણને કારણે તમે અત્યારે, અને તમે એક જીવિત વ્યક્તિ કહો, જીવન ધરાવનાર કહો, આયુષ્યવાળી વ્યક્તિ કહો, જેવા પ્રાણ જતા રહે એની સાથે કોઈ આવું ન કે આ જીવિત છે. એટલે એની વે, એટલે આ ઉત્તરોત્તય સૂક્ષ્મયી, અન્નમય કરતા એને ભરી દેનારો પેલો પ્રાણમય છે, વધુ સૂક્ષ્મ છે. પ્રાણમયને ભરી દેનારો જે મનોમય છે, એનાથી વધુ સૂક્ષ્મ છે. ક્યાં સુધી જશે? આનંદમય અંતઈ. એ છેવટે આ રીતે મનો, આગળ અમે અન્નમયને આપણે પ્રાણમયની વાત તો કરી, એટલે હવે પેલું મનોમય આદિ બીહી કહે છે. મનોમય વગેરેથી શરૂ કરીને આનંદમય સુધીના બધા જ આ રીતે પૂર્વપૂર્વને પણ વ્યાપેલા છે, એવું ગણી જ લેવાનું. અને આકાશાદિ ભૂતારબ્ધૈહી, આ બધાનો આરબ્ધૈહી, આ બધાનો આરંભ થયો છે. મનોમયનો આરંભ છે, વિજ્ઞાનમયનો આરંભ છે, વગેરે વગેરે. એટલે આ બધાનો આરંભ શેનાથી થયો છે? આકાશાદિ ભૂતારબ્ધૈહી, આ બધા આકાશ વગેરેથી જ આ ઉત્પન્ન થયેલા છે ને. આરબ્ધ એટલે એમનો આરંભ થયો, અર્થાત એ બધા ઉત્પન્ન થયા. એટલે એ બધા આકાશાદિ, આકાશ વગેરે, એટલે આકાશ, જળ, અગ્નિ વગેરે બધા, એના દ્વારા જ બધા. હવે અન્નમય તો આપણે બહુ જાણીએ જ છીએ કે અન્નમય છે, તો આ પંચ સ્થૂળ મહાભૂતોમાંથી આવ્યો છે. અને પછી આપણે આ બધું જે કહી રહ્યા છીએ, પ્રાણમય, મનોમય, વિજ્ઞાનમય, એ બધા જે છે વાસ્તવમાં શેમાંથી બનેલા છે? એ સૂક્ષ્મ શરીર છે ને, તો પછી સૂક્ષ્મ મહાભૂતોમાંથી બનેલા છે. એ સૂક્ષ્મ મહાભૂતોના સત્વ, આમ સૂક્ષ્મ પ્રત્યેક મહાભૂત, સૂક્ષ્મ મહાભૂત એ આવેલો છે માયામાંથી. માયા ત્રિગુણ છે, એટલે એમાંથી આવેલા પંચમહાભૂતો, સૂક્ષ્મ મહાભૂતો, એ પણ બધા સત્વરજસ્તમસ, એ સત્વરજસ્તમસવાળા જ હોય ને. એટલે એના સત્વ આસ્પેક્ટ, મહાભૂતોના સત્વ અંશમાંથી વાસ્તવમાં શું બનેલું છે? આ બધા ઇન્દ્રિયો બનેલી છે. અને એ બધાને ભેગા કરીને સાત્વિક અંશ, સમષ્ટિ સાત્વિક અંશમાંથી, એ પાંચેય મહાભૂતોના ભેગા કરેલા સાત્વિક અંશમાંથી મન બન્યું છે, આપણે જાણીએ છીએ આ વસ્તુ. અને પછી રજસ અંશમાંથી વાસ્તવની અંદર કર્મેન્દ્રિયો બની, જે તે રજસ અંશમાંથી, જે તે મહાભૂતના. અને પછી બધા જ ભેગા થઈને રજસ અંશમાંથી, બધા મહાભૂતોના રજસ અંશમાંથી વાસ્તવમાં શું બન્યું? પ્રાણ બન્યા. અને તમસ જે અંશ છે, એની અંદરથી પંચીકરણ દ્વારા વાસ્તવમાં આ જે છે સ્થૂળ શરીર બન્યું. એટલે આ સૂક્ષ્મ આ બધા, એટલે આચાર્ય કહી રહ્યા છે આકાશાદિ મહાભૂતૈહી. એટલે વાસ્તવની અંદર આ બધા જે છે એ બધાનો આરંભ શેનાથી થયેલો છે? આ મહાભૂતોથી એનો આરંભ થયેલો છે. અને એ બધાને જ આત્મા કહીએ છીએ, એના કારણે આ જીવ આત્માવાળો બન્યો, એટલે કે આ મનોમયવાળો, આ વાળો બન્યો. કે પણ એ બધા તો આત્મા નથી, પણ તો અવિદ્યાકૃતૈહી, એ તો અવિદ્યાને કારણે એને આત્મા કહેલા છે. એમાં આત્મબુદ્ધિ છે. આત્મામાં આત્મબુદ્ધિ હોત તો અત્યારે તૈતિરીયનો જ ક્લાસ ભરવાની જરૂર નથી, ખાલી આમ કરીને સૂઈ રહેવાની જરૂર, અને 12 વાગે જમવાનું, પછી પાછું ફરી સૂઈ જવાનું. આત્માને આત્મા જાણી લો એટલે કામ પૂરું થઈ ગયું, બસ પતી ગયું. કશું કરવાનું જ નથી રહેતું, કશું જ કરવાનું નથી રહેતું ખરેખર. કશું તમારા જીવનમાં કોઈ ધ્યેય જ ના રહે, એટલે જ અમારે નથી ભણવું. આ એક જણ મને કહે છે, અમારે એટલે જ ભણવું નથી, અમારે એટલે જ ભણવું નથી, કારણ કે પછી કોઈ જીવનનું ધ્યેય જ ના રહે. તમો ગુણ છવાઈ જાય, તમો ગુણ છવાય જ નહીં. તમો ગુણ છવાય તો જ્ઞાન નથી. જ્ઞાન માટે સત્વ અંશ જ જોઈએ.
जो ज्ञान थयुं तो तमारुं मन सात्विक ज होवुं जोईए। जो सात्विक होय तो पछी आ तम आ आ आ प्रकारनी आळस ने बधुं ना आवे, सारा विचारो आवे, बधा एकदम सरस सरस विचारो ई होय। एटले शुं सारा विचारो एटले शुं आवे, ज्ञान थया पछी शुं थाय, अन्यने मदद करवानी इच्छा थाय, करुणा वगैरे जन्मे, बधुं जन्मे। अने करुणा जन्मे तो आपोआप ज थाय, कोई कर्तृत्व कशुं ना होय तो आपोआप ज थाय। जेमां आ समग्र सृष्टि केवी रीते करी रही छे, कर्तृत्व वगर करी रही छे, समग्र सृष्टि, समग्र सृष्टि 24x7x365x अनादिकाल सतत। आ सूर्य तमे विचार करो, सूर्य अग्नि जल पृथ्वी अत्यारे वृष्टि थई रही छे, केटलू कोई कर्तृत्व वगर सतत डायनेमिक छे। એટલે આપણા વેદાંતિઓ જે છે ને એ લોકોને બહુ એક તકલીફ છે, કા બહુ લોકોએ મને પ્રશ્ન કર્યો છે, હવે દાખલા તરીકે હું દાખલા તરીકે હું પૂર્ણ છું, અક્કલ વગરની વાત છે, હું પૂર્ણ છું, જો વાસ્તવની અંદર પૂર્ણતા તો હું છું જ, હું જાણતો નથી, દાખલા તરીકે કે છે, એટલે શેનો દાખલો, દાખલો શેનો, આ જ બતાવે કે ઘોર અજ્ઞાન છે હજુ તો, હું પૂર્ણ છું એ જાણતો નથી, વસ્તુ એપ્રિશિએટ કરવી। અને પણ ના પણ સમજો કે દાખલા તરીકે મને આ જ્ઞાન થઈ ગયું કે હું પૂર્ણ છું, તો પછી મારે કરવાનું શું રહે? જો આ જ્ઞાન થયું હોત મન સાત્વિક હોવું જ જોઈએ, અને એ મન સાત્વિક બનાવવા માટે બસ એ ધાર્મિક જીવનમાંથી પસાર થયેલો હોય, અને ધાર્મિક જીવનમાંથી પસાર થયેલો હોય, કર્મયોગ વગેરે હોય, સાત્વિક કર્મો હોય, પંચમહાયજ્ઞ હોય, અને આ બધાને કારણે એને છેવટે જ્ઞાન થયું હોય, તો પંચમહાયજ્ઞ એટલે સતત એનું જીવન યજ્ઞમય બની ગયું, યજ્ઞમય બની ગયું અર્થાત એ તો સમગ્ર જગતને પ્રદાન કરી રહ્યો છે, તો હજુ હવે જ્ઞાન થયા પછી શું કરશે? પ્રદાન જ કરશે, જ્ઞાને પ્રદાન કરશે, ને એનાથી બીજું જે પણ થશે એ કરશે। અને આ તમે જોઈ લો જીવનની અંદર બાપ જેટલા જ્ઞાનીઓ પહેલાં થઈ ગયા સંપ્રદાયની અંદર બધા જ જોઈ લો તમે, શંકરાચાર્યજીથી માંડીને બધા જ। એટલે આ વાસ્તવની અંદર આ પ્રશ્ન જ અસ્થાને છે, શું કરશે આ પ્રશ્ન જ સ્થાને છે। ચાલો એની વે, પણ આ તમારા મનમાં જો ગૂંચવાળો હોય તો કાઢી નાખજો। જો મન સાત્વિક હશે તો જ જ્ઞાન થશે, અને જો સત્વ હશે તો જીવનમાં સાત્વિક કર્મો જ કરેલા હશે। સાત્વિક કર્મ એટલે સ્વાર્થ વગરના કર્મો, અર્થાત અન્યને જ સતત ઉપકાર તો જ સત્વ આવે, સ્વાર્થ આવે તો રજોગુણ આવે, સ્વાર્થ પ્રેરિત ન હોય તો વાસ્તવમાં વાસ્તવની અંદર એ બધા કર્મો સાત્વિક કર્મો જ સત્વને બનાવે। એટલે તો કહીએ છીએ કર્મયોગ કરો, જો જીવનમાં જ્ઞાન ઈચ્છતા હો તો એક જ રસ્તો છે, સાત્વિક કર્મ કરો, મનને સત્વ તરફ લઈ જાઓ, સત્વાત સંજાય તે જ્ઞાનમ, ભગવાને કહ્યું સત્વ નહીં હોય તો જ્ઞાન ઉત્પન્ન નહીં થાય। જેટલો સ્વાર્થ એટલું ભૌતિક વસ્તુઓ બહુ મળે, મોક્ષ ના, જેટલા અંશે રજોગુણ ને તમોગુણનો પ્રભાવ એટલા અંશે મોક્ષ દૂર, અન્ય પુરુષાર્થ પ્રાપ્ત થાય, અર્થકામ પ્રાપ્ત જરૂર થાય, તમોગુણ હોય તો એ ન મળે, જોકે તમોગુણમાં તો આળસ જ હોય, પરંતુ રજસ હોય તો વાસ્તવની અંદર અર્થકામ મળે, એ જ પુરુષાર્થ સિદ્ધ થાય, મોક્ષ જોઈતો હોય તો સત્વગુણ જ જોઈએ। કારણ કે મોક્ષ પ્યોરલી, મોક્ષ શુદ્ધ રીતે જ્ઞાનના રૂપમાં જ છે, આમાં કોઈ પ્રાપ્તિ નામની વસ્તુ જ નથી, મોક્ષમાં પ્રાપ્તિ નામની વસ્તુ છે જ નહીં, કે જે મેં અને અત્યારે અપ્રાપ્ત હોય અને હવે મારે પ્રાપ્ત કરવાનું છે, આવું છે જ નહીં। આ વસ્તુ ન સમજાય ત્યાં સુધી જ્ઞાનની ને શાસ્ત્રની ને આચાર્યની કિંમત ન સમજાય, આ બધાનો રોલ કેવળ તમ જ્ઞાન પ્રદાન કરવાનો, અને જ્ઞાન જ મોક્ષ છે। આ પ્રકારની સ્પષ્ટતા ન આવતી હોય એને પ્રાર્થના જરૂર ભગવાનને કરવી જોઈએ, કે જ્ઞાનથી અન્ય કશું મોક્ષ માટે આવશ્યક જ નથી, મુક્ત થઈ જવા માટે, પૂર્ણતા માટે, જીવનની અંદર સફળતા, સાચા અર્થમાં સફળતા માટે કંઈક જાણવાની જરૂર છે, કશું મેળવવાની વાત નથી। મેળવવાની વાત આવે ને ત્યાં પછી આ બધો રજોગુણ શરૂ થાય, મેળવવું એટલે પછી કર્મ કરવું પડે, કર્મ આવે એટલે રજોગુણ આવે, જ્ઞાન હોય તો સત્વ જ જોઈએ, માટે કર્મની આવશ્યકતા નથી, કર્મયોગની આવશ્યકતા છે। કર્મની આવશ્યકતા એનો અર્થ કે વધુને વધુ રજોગુણ,
इच्छाओ, इच्छाओं की पूर्ति माटे कर्म वगैरह वगैरह भोगवुं, फलाणुं प्राप्त करूं। कर्म ने बदले कर्मयोग, सात्विक कर्म वगैरह अपने कहू पंच महायज्ञ वगैरह, तो सत्व, तो ज्ञान, तो मोक्ष। आटली स्पष्टता होवी जोईए। कर्मनु जीवन स्थान, ज्ञाननु जीवन स्थान। कर्मयोग अधिकारी बनावी दे ज्ञान ना, सत्व लावे वधारे, सत्वात संजाये ते ज्ञान, सत्व ने कारणे ज्ञान थाय। अने पर मारे ज्ञान पछी पाछू शू करवा है, तो हजू हजू जरा विचारी लो। मोक्ष एटले शू, मोक्षनु साधन खरा अर्थमां ज्ञान केवी रीते, एना बधा पर विचार करो। मोक्ष खरेखर शू वस्तु छे? आत्मानो मोक्ष के आ एटले खरेखर बंधन में छे ने मुक्त करवानो छे, के मुक्त ज छू ने नथी खबर माटे पोताने बंधन में जाणू छू, आ वस्तु छे। हूँ मारी जातने बंधन में छू, बद्ध छू, मृत्यु ने अधीन छू, फलाणा ने अधीन छू, आवो छू, तेवो छू, आ बधुं जे कहूँ छू ए खरेखर साचुं छे मारा माटे, के फळी खाली एक भ्रम छे? जो भ्रम ज होय तो पछी वास्तवमां भ्रम तो अज्ञानमांथी आवे ने, अज्ञाननी निवृत्ति करनार केवल ज्ञान छे, अंधकारनी निवृत्ति करनार केवल प्रकाश ज होय। અને જ્ઞાન જોઈતું હોય તો પછી મન સાત્વિક જ હોવું જોઈએ, અને માટે કર્મયોગ વગેરેની, પંચમહાયજ્ઞ વગેરેની આવશ્યકતા છે, સ્વાર્થની, સ્વાર્થ નિસ્વાર્થની આવશ્યકતા છે, વધુને વધુ સત્વનો ઉદય। પણ સત્વનો ઉદય શા માટે કરવો જોઈએ? આમ તો તમે કહો છો કે અંતઃકરણ તો બધું સાત્વિક અંશમાંથી જ બનેલું છે, પણ મલિન સત્વ છે, અને માટે મલિન સત્વને કારણે ક્યારેક રજોગુણનો પ્રભાવ થાય છે, ક્યારેક તમોગુણનો પ્રભાવ થાય છે, પ્રત્યેકનો અનુભવ પણ છે આ બધો। તો અત્યારે મન સાત્વિક હોય અને પછી 10 મિનિટમાં જે રજોગુણી બની જાય કે તમોગુણીય બની જાય છે, અને માટે બીજા ગુણોને દબાવવા અને સત્વની વૃદ્ધિ કરવી જોઈએ, અને સત્વની વૃદ્ધિ કરવાનો એકમાત્ર ઉપાય સાત્વિક કર્મ છે, સાત્વિક ભાવનાઓ છે, નિસ્વાર્થની ભાવના છે, અન્યને પ્રદાન કરવાની ભાવના છે। જ્યાં જ્યાં અન્યને પ્રદાન કરવાની વાત આવે ત્યાં નિસ્વાર્થ જ આવ્યો, અને ત્યાં સત્વની વૃદ્ધિ થાય। પોતાને કશું ભોગવવાની ઈચ્છા હોય તો એ સ્વાર્થ આવે, ત્યાં રજોગુણનો પ્રભાવ હોય, ભોગ બુદ્ધિ લોભ આ બધાની અંદર રજોગુણનો પ્રભાવ। પોતાને કેટલીક ઈચ્છાઓ છે પૂરી કરવાની, મતલબ એ ઈચ્છાઓ પૂરી કરવી છે, એ કર્મ કરો આ તે બધું। એની એટલે આ રીતે વાસ્તવમાં બધો વિભાગ એક મનની અંદર સ્પષ્ટ થઈ જવો જોઈએ। એની એટલે અહીંયા અહીંયા કહી રહ્યા છે કે આ આકાશાદી મહાભૂતોથી શરૂ કરીને છેવટે આનંદમય સુધીનું જે બધું જે છે એ બધાને આત્મા કહીએ છીએ। માટે અવિદ્યાકૃત હિ આત્મબંધ હિ, આ બધા આ પ્રકારના આત્મા ધરાવનારા છે બધા, મન પ્રાણ બુદ્ધિ વગેરે। વાસ્તવની અંદર ખરેખર તો બધા આત્મા આત્માવાળા શેના કારણે છે? બ્રહ્મને કારણે છે, આત્માને આનંદમય વ્યાખ્યા કહેવો એ તો એક ભૂલ છે, એને જ આપણે અધ્યાસ પણ કહીએ છીએ। એટલે માટે એ સ્તરે એ ભૂલ થયેલી હોય તો પછી એ ભૂલમાંથી ઉપર ઉઠવું જોઈએ, અને માટે જો આ ભૂલ સુધારવા માટે વાસ્તવની અંદર એ ભૂલમાંથી ઉપર ઉઠવાની જરૂર છે, એને એ જ લેવલે રહીને શરીરને જ આત્મા કહીને ખરેખર આપણે વાસ્તવમાં આપણી આપણા જીવનની સમસ્યાને સોલ્વ ન કરી શકીએ। આ લોકો બહુ સરસ કહે છે કે યુ કેનોટ રિમેઇન એટ ધ સેમ લેવલ ટુ સોલ્વ ધ પ્રોબ્લેમ કોઝ બાય દેટ લેવલ। તમે એ જ સ્તરે રહીને જે સ્તરે ભૂલ થઈ છે એ જ સ્તરે હજુ જ ચાલુ રહો તો ભૂલ સુધારવાની જ નથી, એ સ્તરને ઉઠાવવું પડે। એટલે શરીરને આત્મા કહેતા રહે કહેતા રહે કહેતા રહે, મારા જીવનની સમસ્યાઓ હલ કરી નાખું, બધા સંસારીઓ આ જ કરે છે, શરીરને જ આત્મા કહેતા રહે છે અને છતાંય ભયમાંથી મુક્ત થઈ જવું છે, શરીરને જ આત્મા કહેતા રહે છે અને બીજા પ્રકારની બધી આસક્તિઓમાંથી મુક્ત થવું છે, આ થવાનું જ નથી, થાય જ નહીં, થાય જ નહીં। મનને આત્મા કહેતા રહો છો ને પછી વાસ્તવમાં મન જે પ્રકારની વૃત્તિઓ ઉત્પન્ન કરે એનાથી ડરો છો, એમાંથી દૂર થવાનો પ્રયત્ન કરો છો। અરે પણ મનને આત્મા કહી દીધું છે એ જ ભૂલ થઈ છે, તે ભૂલને સુધારવા માટે તમે વાસ્તવમાં તમારું સ્તર એનાથી ઉપર હોવું જોઈએ, તો જ સુધરે ભૂલ। મનને હું આત્મા કહેતો રહીશ અને છતાંય મન મને કોઈ રીતે તકલીફ ના આપે, આ પોસિબલ નથી। શરીરને આત્મા કહેતો રહીશ છતાંય મારું મૃત્યુ ના થવું જોઈએ, ક્યાં બાત હે, છતાંય મૃત્યુનો ભય ન રહેવો જોઈએ, શરીરને તો હું આત્મા જ કહીશ, શરીર જ આત્મા છે, અને છતાંય મારા મૃત્યુનો ભય ન રહેવો જોઈએ, પોસિબલ જ નથી। એટલે આ સમજી લેવાની જરૂર છે, આ વેદાંત છે,
આ પ્રકારના ક્લાસની બહાર જે છે ત્યાં આ વાત નહીં આવે કદી. ત્યાં તો કહેશે તમે શરીર જ છો અને છતાંય તમે તમારા જીવનની અંદર સફળ બની જાઓ, ભયમાંથી મુક્ત થઈ જાઓ, તાણમાંથી મુક્ત થઈ જાઓ, ફલાણામાંથી મુક્ત થઈ જાઓ, અમે તમને રસ્તા બતાવીશું. કોઈ રસ્તા નથી, કોઈ રસ્તા નથી. કોઈએ હજુ સુધી કોઈ કાળા માથાના માનવીએ સોલ્વ કર્યો નથી. તમારે ભૂલ સુધારવી હોય તો એ વાસ્તવમાં જે સ્તરે ભૂલ થયેલી છે એ સ્તરથી પોતાની જાતને ઉપર ઉઠાવો તો જ ભૂલ સુધરે. આ એક સામાન્ય વ્યવહારની વસ્તુ છે. જે સ્તરે ભૂલ થઈ એ સ્તરથી પોતાને ઉપર ઉઠાવો તો ભૂલ સુધરે. એના એ જ સ્તરે રાખો તો કદી ભૂલ ના સુધરે. એનીવે, અને માટે વેદાંત શાસ્ત્ર ભલે અત્યારે કહેતું હોય કે આ બધા આત્મા છે, મનોમય આ તે બધું એના કારણે આત્માવાળા છે, પણ ખરેખર તો વાસ્તવમાં હું બ્રહ્મ છું. આ સર્વ મિથ્યા છે. મારું સ્તર એટલું બધું ઊંચું છે, આ સર્વ તો મિથ્યા છે. એ બધા મારે કારણે છે. આ બધાનું અસ્તિત્વ, આ બધાનો અનુભવ થઈ રહ્યો છે મને, મન શરીર આ બધાનો અનુભવ થઈ રહ્યો છે. કારણ કે સ્વામીજી એ છે માટેનો અનુભવ થાય છે, જરૂર, વેરી ગુડ. પણ એ બધા છે અમારેલું એ છે પણ જ બ્રહ્મ છે. સ્વામીજી મને પેલા તરંગનો અનુભવ થાય છે માટે તરંગ છે, જરૂર, ના જ નહીં. અનુભવ થતો હોય આ કિનારે ઉભેલા, સમુદ્ર કિનારે ઉભેલા 200,000 લોકો એમ કે તરંગ છે ને સ્વામીજી તમે ના પાડો છો કેવી રીતે? હું ક્યાં કહું છું હું ના પાડતો જ નથી, હું ના પાડતો જ નથી. આટલા 200,000 લોકો અનુભવ કરતા હોય તરંગનો, અને હું કહું તરંગ નામની વસ્તુ નથી તો ખોટી જ વાત છે ને. પણ જ્યારે જે વસ્તુનો તમે અનુભવ કરો છો, કારણ કે છે એમ તમે કહો છો, પણ એમાં રહેલું છે પણ જળ છે. હવે શું કહેશો? એ છે પણ જળ છે. મારી નજર જળમાં છે, તમારી નજર તરંગમાં છે. કોણ સાચું તો તમે જ નક્કી કરો. એટલે આ સ્થિતિ છે સંસારીઓની અને જ્ઞાનીઓની સ્થિતિમાં આ ભેદ છે. જ્ઞાનીઓ જગતનો અનુભવ કરે છે, સંસારીઓ જગતનો અનુભવ કરે છે. સંસારીઓ જેનો અનુભવ કરે છે એને જ સત્ય માને છે. જ્ઞાનીઓ તો વાસ્તવમાં કહે છે આ બધાનો અનુભવ થાય છે કારણ કે એની પાછળનું સત્ય એકમાત્ર આત્મા છે. એ બધાનું સત્ય છે, વટે તમે છો, સચ્ચિદાનંદ છે, બ્રહ્મ છે વગેરે. બ્રહ્મને કારણે જગતના પ્રત્યેક વસ્તુની અંદર છેપણું છે, પ્રત્યેકનું અસ્તિત્વ છે. છેપણું એટલે પ્રત્યેકનું અસ્તિત્વ તમે છો, અને એ દ્રષ્ટિએ તમારાથી અન્ય કશું જ નથી. જો જળનું અસ્તિત્વ જ, તરંગનું અસ્તિત્વ જ જળ હોય તો ભાઈ તરંગ નામની વસ્તુ ક્યાં છે? સાચા અર્થમાં અનુભવના સ્તરે રાખીએ છીએ. જે અનુભવના સ્તરે હોય ને વાસ્તવમાં ન હોય એને મિથ્યા કહેવાય. અને માટે વાસ્તવની અંદર આ અન્નમય વગેરેને આત્મા કહો છો તો કહો, વાંધો નથી. પણ વાસ્તવમાં ખરેખર એ બધાનું અસ્તિત્વ, એ બધાનો અનુભવ થવા માટેનું એકમાત્ર કારણ બ્રહ્માત્મા છે. એ બધા એ તરફ લઈ જાય રહ્યા છે આપણને, અન્નમયથી પ્રાણમય, પ્રાણમયથી મનોમય વગેરે, એ રીતે છેવટે બતાવશે. ચાલો પછી કહે છે ભાષ્યકાર, યથા અનેક તુષકો દ્રવઃ તથા સ્વાભાવિકેન અપિ આકાશાદિ કારણેન નિત્યેન વિકૃતેન સર્વગતેન સત્યજ્ઞાનાનંત લક્ષણેન સર્વાત્મના આત્મવંતઃ. હવે બતાવે છે સાચા અર્થની અંદર બધા કયા આત્માને કારણે આત્માવાળા બન્યા છે, આત્માવાન આત્મવાન કે શેના કારણે બન્યા છે એ હવે કહે છે. એટલે છેવટે આ બધી તો ભૂલ છે. આ બધાને આત્મા કેવો, અન્નમયને પછી પ્રાણમયને કે મનોમય વગેરેને આત્મા કેવો, એ તો ખરેખર ભૂલ છે. આ ભાષ્યકારે આગળ કહી દીધું અવિદ્યાકૃત છે. કૃત એટલે એમાંથી જન્ય, અવિદ્યાને કારણે જ એમાં આત્મબુદ્ધિ જન્મેલી છે. યથા એટલે ભાષ્ય, અહીંયા પેલું ઉદાહરણ આપે છે જે આપણે પહેલાં જોઈ ગયા હતા. અનેક તુષકો દ્રવઃ, વાસ્તવની અંદર આપેલું ડાંગર જે હોય છે એની અંદર જેમ એના પહેલાં છોડા તમે આપણે જેમ કાઢી નાખો, અને અને પછી તમને જેવી રીતે પેલો ચોખાનો દાણો વગેરે જેમ પ્રાપ્ત થતો હોય છે, એવી રીતે જાણે કે, આ તો ઉદાહરણ કંઈક તો આપવું પડે, એટલે જાણે કે ખરેખર આ બ્રહ્મ કે આત્મા છે પેલા ચોખાના દાણા સમાન છે, અને આ બધા છે એના જાણે કે એના પરના એક કવર, શું જાણે કે આપણા છોડા જેવું છે. એટલે અનેક તુષકો દ્રવઃ, યથા અનેક તુષકો દ્રવઃ, જેવી રીતે પેલો રાઈ ચોખાનો દાણો જે છે એ આ રીતે બધા અનેક પેલા લેયર પેલા છોડાના લેયરથી ઢંકાયેલો હોય અને બધાને જેમ દૂર કરીને
એ દાણો જેમ પ્રાપ્ત થાય એવી રીતે આ બધામાંથી આત્મબુદ્ધિ, અને દૂર કરવું એટલે શું? શરીરને તોડીને ફેંકી દેવું અથવા બાળી નાખવું, એવું નથી, કશું જ્ઞાન. એટલે આમાંથી આત્મબુદ્ધિ દૂર કરો. શરીરમાં આત્મબુદ્ધિ જે છે એ વાસ્તવમાં એ શરીરમાંથી આત્મબુદ્ધિ દૂર કરવી એ છોડવા દૂર કરવા સમાન છે. અહીંયા જુદા પ્રકારનું ઉદાહરણની વાત જુદી હોય. એટલે વાસ્તવની અંદર અને ત્યારે સર્વાત્મના આત્મવંત, એટલે જે સર્વાત્મા છે વાસ્તવની અંદર એને કારણે બધા આત્મા છે. જે સર્વાત્મા એટલે જે સર્વનો આત્મા છે. અને કયા એ પણ એ સર્વાત્મા કયા પ્રકારનો છે? આકાશાદિ કારણ, એ તો વાસ્તવમાં તમે આ બધાનું કારણ આકાશ વગેરે છે. આપણે જોઈ ગયા હમણાં આકાશ વગેરે મહાભૂતો. આપણને થાય કે એ બધાને કારણે વાસ્તવમાં આ શરીર જે છે એ આત્માવાળું. ના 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 ના, આકાશાદિ કારણ, જે આકાશ વગેરેનું પણ કારણ છે એનું, અને એનું કારણ કોઈ નથી. આ શરીર મન બુદ્ધિ વગેરેનું કારણ આકાશ વગેરે છે, અને એ આકાશ વગેરેનું કારણ વાસ્તવમાં આત્મા છે, પણ એ આત્માનું કોઈ કારણ નથી છેવટે. અને માટે અને કેવો છે, તેથી નિત્ય, બસ સર્વનું જે કારણ હોય એ વાસ્તવમાં કાળની મર્યાદામાં ના હોય, કાર્ય કાળની મર્યાદામાં હોય. હે ને, કાર્યની સરખામણીમાં કારણને નિત્ય કહીએ આપણે, આટલું યાદ રાખવાનું. તરંગ જે છે એ કાળની મર્યાદામાં નિત્ય કહેવાય, અનિત્ય કહેવાય. જળ છે એ નિત્ય છે, નેચરલી. નાના પણ સમજી જળે અનિત્ય છે, એટલે આ તો ઉદાહરણની વાત છે. પણ સર્વનું કારણ આકાશમાં અવથી માંડીને કાળ વગેરે સર્વનું કારણ જે હોય એ તો વાસ્તવમાં એ કાળની મર્યાદામાં ન હોય. માટે અહીંયા ભાષ્યકાર શબ્દ વાપરે છે નિત્ય, ને નિત્ય છે. પછી શું કહે છે આગળ? અવિકૃત. અવિકૃત એટલે શું? વિકાર વગરનું, બદલાવ વગરનું છે, નેચરલી. સર્વગત, સર્વગત એટલે સર્વવ્યાપી, માટે કે એક સ્થાનમાં રહેલું નથી. આ રીતે જો બધું બતાવે છે, દેશની મર્યાદા નથી એની અંદર, કાળની મર્યાદા નથી, એવી રીતે બધું બતાવે છે. નિત્ય કહીને કહ્યું કે કાળની મર્યાદામાં નથી. સર્વગત કહીને કહ્યું કે એમાં એ એક દેશમાં નથી, સર્વવ્યાપી છે. અવિકૃત કહીને કહ્યું કે એમાં કોઈ પ્રકારનો વિકાર નથી. અને પછી આગળ કહે છે સત્ય જ્ઞાનાનંત લક્ષણ, અને જે વાસ્તવમાં કેવો છે સ્વરૂપથી સત્યમ જ્ઞાનમ અનંતમ છે. આપણે જોઈ ગયા સત્યમ જ્ઞાનમ તો ઘણી મોટી ચર્ચા કરેલી. અને માટે બસ, તો પછી હવે તો પછી સર્વનો આત્મા થઈ ગયો. હા, સર્વવ્યાપી હોય, મતલબ કાળની કોઈ મર્યાદા ન હોય, અને જેમાં કોઈ વિકાર ના આવતો હોય, સર્વનું કારણ હોય, તો પછી એ સર્વનો આત્મા થઈ ગયો. માટે એ આ સર્વાત્મા જે છે, એટલે આ બધા તુષ આ બધા અહીંયા જે આ છે ને, પેલા શું કહ્યું આપણે, આ બધા છોડા અન્નમય વગેરે છોડાઓ દૂર કરીને જે મળવાનો ચોખાનો દાણો, એ આવો છે. એટલે ચોખાનો દાણો જે છે એ સર્વાત્મા છે એમ કે છે. સર્વનો આત્મા બહુ મોટી વસ્તુ છે. સર્વનો આત્મા એટલે આપણને થાય કે અંદર ક્યાંક બેઠેલો, આ બધું કાઢી કાઢી આ બધું કાઢી કાઢીને ફેંકી દેવાનું, પછી અંદર એક સરસ પ્રકાશમાં અંદર બેઠો હશે. એ પ્રકાશમાં અહીંય પણ છે, અને તમારામાં સ્વામીજી છે, પેલામાં છે. અલા ભાઈ, સર્વનો આત્મા એટલે સર્વનો સાર, સર્વનું સત્ય, સર્વનું ટ્રુથ. જેવી રીતે તરંગનો આત્મા જળ છે, હવે તમે મને કહો જળ તરંગની અંદર ક્યાં બેઠું છે? તરંગના માં છોડા છોડા કાઢતા ગયા, અને પછી છેલ્લે એક જળનું ક્યાંક ટીપું દેખાયું. ના ના, જેવી રીતે ઘરેણાનો આત્મા સોનું છે, બસ સમજ્યા. હા, કેમ કેમ પણ એવું કેવી રીતે તમે કહ્યું? જેને સર્વવ્યાપી કહ્યું, સર્વવ્યાપી. સર્વવ્યાપી હોય એટલે શું? મેં કહ્યું કે એક જગ્યાએ એમ ના કહેવાય. એટલે વાસ્તવની અંદર સર્વવ્યાપી એટલે અત્યારે મેં આ આંગળી તમારી સામે આજે કહી, એ આંગળીની ટીપ પણ જે છે એ બ્રહ્મ છે, આત્મા છે. એટલે વાસ્તવમાં સર્વવ્યાપી એટલે પૂરેપૂરો વ્યાપેલો, એનાથી અન્ય કશું ના હોય. જળ જ સર્વવ્યાપી કહેવાય ને, તરંગ સર્વવ્યાપી નથી. બધા જ એક તરંગ નહીં, બધા તરંગો અને તરંગોની વચ્ચે નું પણ જળ, તરંગોની વચ્ચે જળ હોય ને, બે તરંગ આમ ઉત્પન્ન થાય એની વચ્ચે જળ હોય, આનું નામ સર્વવ્યાપી. એટલે વાસ્તવમાં સર્વવ્યાપી જળ જ સમગ્ર તરંગ, બધા જ તરંગો, કરોડો તરંગો હોય સમુદ્રની અંદર, બધાનો આત્મા છે એમ કહેવાય. એનીવે, ઇન શોર્ટ, જળથી અન્ય કશું ના હોય, જળ સર્વવ્યાપી થઈ.
એવી રીતે વાસ્તવમાં એનું સત્ય કહો, જળ તરંગોનું સમુદ્રનું સત્ય કહો, જે કહો, આત્મા કહો, સાર કહો. એનીવે એટલે એવા આ તમે જેને હું હું કરો છો એ આવા છો. બધી જ વસ્તુઓનું સત્ય તમે જ છો. તમારી સામે અત્યારે જે ઊભા બેઠેલા છે સ્વામી, એ સ્વામીનું સત્ય તમે છો. આ યાદ રાખો. બધા જ શરીરોનું સત્ય તમે છો. બધા જ શરીરો આ બધા મહાભૂતોમાંથી આવે, મહાભૂતોનું તમે કારણ છો. એમાં એ આ પ્રત્યેક શરીરો દેખાય છે, એની અંદર રહેલા બધા સૂક્ષ્મ શરીરો, મન બુદ્ધિ પ્રાણ, એ બધા આવેલા છે સૂક્ષ્મ મહાભૂતોમાંથી. એ સૂક્ષ્મ મહાભૂતોનું સત્ય તમે છો. તમે જ વ્યાપક છો. તમે સર્વવ્યાપી છો. એ આ વસ્તુ કેવી ક્યારે સમજાય? જ્યારે એક શરીરમાંથી આત્મબુદ્ધિ જાય તો. હા, આ શરીરનું પણ હું કારણ અને આ સ્વામીના શરીરનું પણ હું કારણ છું, અને આ બે સ્વામીનું શરીર અને મારા શરીરની વચ્ચે રહેલું અવકાશ છે એનું પણ કારણ, આકાશનું પણ હું જ કારણ છું. આ રીતે જળ જ્યારે આવી રીતે વિચારે ને, જળને જો તરંગમાં આત્મબુદ્ધિ થઈ જાય તો પછી પોતાને બહુ મર્યાદિત માને એક તરંગ. પણ જળ વિચારવા માંડે કે ખરેખર તરંગ હું ખાલી એક તરંગ પૂરતો મર્યાદિત નથી, વાસ્તવમાં બીજું તરંગ જે છે એમાં રહેલો, એમાં પણ હું જ રહેલો છું અને આ બે તરંગોની વચ્ચે પણ હું જ છું, ત્યારે એને સમજાય કે ઓહો હું તો સર્વવ્યાપી છું. આ મેં ખોટું એક નામરૂપ સાથે આત્મબુદ્ધિ કરીને મારી જાતને બહુ મર્યાદિત માનતો અને બીજા તરંગોથી ડરતો હતો. હા, એક તરંગમાં આત્મબુદ્ધિ થઈ જાય એટલે પછી બીજા તરંગોથી ડરે, મોટું પેલું આવતું હોય ને કરતો, એટલે પેલું એકદમ બિચારો ડર લાગે અને મૃત્યુનો ડર લાગે ને. ખબર છે જઈ રહ્યું છે આ કિનારા તરફ, હમણાં અફળાઈશ ક્યાંક અને ખતમ થઈ જઈશ એમ. એટલે વાસ્તવની અંદર આ રીતે આ સર્વનો આત્મા એટલે સર્વ તરંગોનો આત્મા, સર્વ વસ્તુનો આત્મા જે છે હું છું. એટલે આચાર્ય પેલા આપણા આનંદમય પછી આ વાત તો કેવી જોઈએ ને ખરેખર. હજુ તો પેલું ચર્ચા ચાલે છે અન્નમય ને પ્રાણમય ને, પછી તો મનોમય નથી આવ્યું. તે પહેલાં જ આચાર્યને એટલી બીજી બિચારા કહે છે કે આ લોકો કંઈ ઊંધી દિશા ના પકડી લે, એટલે અહીંયા જ કહી દીધું કે છેવટે સર્વનો આત્મા, બધા જ આ બધા કોષો છે એનો આત્મા વાસ્તવમાં આ બ્રહ્મ કે આત્મા, આ બ્રહ્મ છે કે આત્મા જેનો સર્વનો સાર છે, સ્ત્રુ સત્ય છે. અને એટલે આ પાંચ સ્તરનો આપણને અનુભવ છે, શરીરનો અનુભવ, મનનો અનુભવ, પ્રાણનો અનુભવ, બધાનો જે અનુભવ જે છે એ જે જે સ્તરે, મતલબ જે જે વસ્તુનો અનુભવ થયો છે એમાં આત્મબુદ્ધિ થઈ ગયેલી છે. જે જે કોષ, કોષ એટલે અન્નમયને કોષ કહ્યો કારણ કે અન્નમયનો અનુભવ થાય, શરીરનો અનુભવ થઈ ગયો છે અને અન્નમયને આત્મા કહીએ છીએ. પ્રાણનો અનુભવ છે આપણને અને પ્રાણને આત્મા કહી દીધું, હા ભૂખ તરસ વગેરે. અને મનનો અનુભવ છે, મનને આત્મા કહી દીધું. એટલે કોષ અને આત્મા એક બની ગયા આપણા માટે. જે જે સ્તરનો અનુભવ થાય એને કોષ કહેવાય અને વાસ્તવની અંદર ત્યાં આત્મબુદ્ધિ થઈ ગઈ છે. એનું નામ જ આ ગૂંચવાડો. ગૂંચવાડો જે છે અનાત્મમાં આત્મબુદ્ધિ, એને ગૂંચવાડો કહેવાય. એટલે શાસ્ત્ર વિચારવું આ રીતે આપણને કોઈ પ્રકારનું, જો તમે અહીંયા કોઈ કશું કરતા નથી, તમે આને કાઢીને ફેંકો, ડિસોસિએશન, મનોબુદ્ધિ અહંકાર ચિત્તાની નાહમ ન ચ શ્રોત્ર જિહ્વે ન ચ ઘ્રાણ નેત્રે ન ચ વ્યોમ ભૂમિર્તિ ન તેજો ન વાયુ ચિદાનંદ રૂપ શિવોહમ શિવોહમ. એટલે આપણને થાય કે આને ફેંકો, મનને ફેંકો, ફલાણાને ફેંકો. જેવી વાર સ્વામીજી બોલ્યા હતા એ ખરા, પેલા છોડા કાઢી કાઢીને ફેંકો, ત્યારે છેવટે ચોખ્ખું હાથમાં આવે. અહીં કશું જ કરતા નથી. કહે છે કે જે જે સ્તરે અનુભવ થઈ રહ્યો છે એમાં આત્મબુદ્ધિ છે, આત્મબુદ્ધિ દૂર કરો. એમ નથી કહેતા કે એને ફેંકો, એમાં એને આમાંથી આત્મબુદ્ધિ દૂર કરો, કારણ કે એ તો અનાત્મા છે, મિથ્યા છે, તમે સત્ય છો. જળને કહેવામાં આવે છે કે તારે તરંગને ફેંકવાનું નથી, તરંગમાંથી આત્મબુદ્ધિ દૂર કરતું. સત્ય મિથ્યાનો વિવેક છે, કશું ડિસોસિએશન નહીં, કશું નમે નમે નમે. એટલે આ નિર્વાણ ષટકમનો બહુ જ આ પ્રકાર બહુ સુંદર વસ્તુ છે નિર્વાણ ષટકમ તો. પરંતુ આ નિર્વાણ ષટકમમાં આને ન સમજવાને કારણે આવું થાય પછી, આ હું આ શરીર નથી, હું આ ફલાણું નથી, જેવી રીતે કેળાની છાલ કાઢીને ફેંકી દઈએ
એવી રીતે આ બધાને કાઢીને જાણ ફેંકી દો. કશું ફેંકવાનું નથી, કશું થવાનું નથી, કારણ કે આ મિથ્યા વસ્તુ ક્યારેય સત્યથી ભિન્ન હોય જ નહીં, ક્યારેય તરંગ જળથી ભિન્ન હોય જ નહીં. તરંગ ક્યાં જાય બિચારું, જાય ક્યાં? તરંગમાંથી આત્મબુદ્ધિ જળે દૂર કરવાની જરૂર છે. સત્ય મિથ્યા વિવેક વેદાંત શાસ્ત્રની અંદર કેવળ આ સત્ય મિથ્યાનો જ વિવેક છે, અને એની અંદર આ પ્રકારે રહેવાનું જ છે કે ખરેખર શરીર આત્મા જ છે, પ્રત્યેક તરંગ જળ જ છે, જળ તરંગ નથી, એક સ્પેસિફિક તરંગ નથી. હા, એક તરંગમાં આત્મબુદ્ધિ કરવી એટલે શું? બીજા તરંગોમાં જે છે એના પછી પોતાના એનાથી પોતાના પોતાનાથી બધાને ભિન્ન માનવા પડે. એક તરંગમાં આત્મબુદ્ધિ થઈ એટલે શું? હું એ છું, હું ફલાણો તરંગ છું, એ પછી બીજા તરંગો જુદા બની ગયા. ના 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 ના, આ કે તરંગ જે છે વાસ્તવમાં એ જળ જ છે. જળે આટલું જાણવાની જરૂર છે કે તરંગ હું જ છું, પણ એક તરંગ નહીં બધા તરંગો હું છું, અને તરંગો વગરનો પણ હું છું. હા, તરંગો વગરનો પણ હું છું. એટલે તો પછી એટલે આ સામે શરીર જે છે એ તો વાસ્તવમાં આત્મા છે જ, આ શરીરે આત્મા જ છે, અને આ બે શરીરો વચ્ચેનો અવકાશ આત્મા જ છે. બધું આત્મા જ છે, બધા બધાનો અનુભવ થાય છે, બધાનો અનુભવ થાય છે કારણ કે બધા છે, તે બધું છે પણ વાસ્તવમાં આત્મા જ છે, અને માટે આત્માથી બહાર કશું છે જ નહીં. પરંતુ આત્મા આકાશ વગેરે નથી, આત્મા શરીર નથી, શરીર આત્મા છે, આત્મા શરીર નથી. કેમ? શરીર ન હોય તો પણ આત્મા છે. દાખલા તરીકે તરંગ નાશ પામી ગયું તો જળ ખરું કે નહીં? એટલે તરંગ જળ છે, તરંગ હું છું, પણ હું તરંગ નથી, આટલું જળ જાણે તો જળ હવે વાસ્તવમાં કેવું બની ગયું? સર્વ બ્રહ્મજ્ઞાની બની ગયું. મારો નાશ થતો જ નથી, હું તો માનતો હતો કે મારું બર્થડેટ અને આ તો હું અફળાઈશ ને હું નાશ પામીશ. અરે ભાઈ, તું નાશ પામતો જ નથી. સમજાય છે હું શું કહી રહ્યો છું? એટલે વાસ્તવમાં તરંગ જળ છે, જળ તરંગ નથી. તરંગ વગર એનું સ્વતંત્ર અસ્તિત્વ છે, તરંગનું સ્વતંત્ર અસ્તિત્વ નથી. તરંગ મિથ્યા કહેવાય, જળ સત્ય કહેવાય. એવી રીતે આત્મા હું જ ચેતન છું, એ ચેતનને અંતર્ગત જ સર્વ જગત છે. ચેતન વગર જગતનું અસ્તિત્વ સિદ્ધ ન થાય, માટે શરીર છે તો એ શરીરનું અસ્તિત્વ વાસ્તવમાં મારે કારણે છે, શરીરનો અનુભવ થાય છે કારણ કે હું ચેતન છું, એને કારણે એનો અનુભવ થાય છે. ચેતનની બહાર વાસ્તવમાં શરીરનું અસ્તિત્વ નથી, પરંતુ હું શરીર હોય કે ન હોય હું છું. શરીર ન હોય તો પણ હું છું, શરીર સાથેનું તાદાત્મ્ય છૂટી ગયું ને એને કારણે શરીર જાણે કે ન રહ્યું તો પણ હું તો છું. ના પણ સમજી, બીજા માટે તો શરીર છે ને, તમે ઊંઘો તેથી છું, તમારા માટે શરીર નથી. પણ બીજા કહે કે શરીર છે ત્યારે એમના ચેતનના અંતર્ગત જ છે, ચેતનની બહાર કશું ન સિદ્ધ થાય. કોઈ તરંગ જળની બહાર સિદ્ધ ન થાય. જળે જાણવાની જરૂર છે કે મારી બહાર કોઈ પણ તરંગનું અસ્તિત્વ સિદ્ધ ન થાય, બધા તરંગો મારામાં રહેલા છે, અને તરંગો ન હોય બે તરંગોની વચ્ચે પણ હું તો છું જ, હું તો શાશ્વત છું. હા, હું શાશ્વત છું. તરંગનું બર્થ ડેટ છે ને એની મૃત્યુ તારીખ છે, બધું છે. પેલું શું કહેવાય, એનિવર્સ, ચલો જે ડેથ ડેથ ડેટ મૃત્યુ તિથિ કહે, તિથિ તો ના હવે આપણે છે, જન્મ મૃત્યુ તરંગના છે. એ બધાનો સાર હું જ છું, એ બધા હું જ છું, હું એ નથી. સત્ય મિથ્યા એટલે શું? આ તરંગ જળ છે માટે તરંગ મિથ્યા છે, જળ તરંગ નથી માટે જળ સત્ય છે. ધેટ્સ ઇટ. સમજાય છે? તરંગ જળ છે મતલબ જળથી ભિન્નનું અસ્તિત્વ નથી, પણ જળ તરંગ નથી મતલબ કે જળનું અસ્તિત્વ સ્વતંત્ર છે. હા, ધેટ ઇઝ ધ થિંગ. આ રીતે વિચારો તૈતિરેના ક્લાસ પછી, આ રીતે વિચારો, હું ચૈતન્ય છું
એટલે આ સમગ્ર જગત ચેતન અંતર્ગત છે, એમનું સ્વતંત્ર અસ્તિત્વ સિદ્ધ નથી થઈ શકતું, પણ હું સ્વતંત્ર છું. આ સમગ્ર જગત લય પામી જાય, દેશ કાળ અને શરીર મન બુદ્ધિઓ બધું, તો પણ હું તો છું, એટલે હું સત્ય છું. એ બધા મને પર આધારિત છે અસ્તિત્વ માટે. કોઈ પણ વસ્તુ માટે વસ્તુ છે એવું કહો તો આપોઆપ જ ચેતનનું અસ્તિત્વ સિદ્ધ થઈ ગયું. કોઈ પણ વસ્તુ છે એમ કહો ત્યારે આપોઆપ જ ચેતનનું અસ્તિત્વ સિદ્ધ થઈ ગયું. આવું છે. અને માટે આ ડિસોસિએશનને, કોઈ પ્રકારનો ફેંકવું, આમ શરીરને બહાર કશાની જરૂર નથી, એમાં મિથ્યા બુદ્ધિ જ કરવાની જરૂર છે. આટલું જ કહ્યું, એ પ્રત્યેક શરીર મન બુદ્ધિ એ અનાત્મા છે, એ સ્વતંત્ર નથી. જ્યારે હું સ્વતંત્ર છું, મારા થકી એમનું અસ્તિત્વ છે, એ લોકો સ્વતંત્ર અસ્તિત્વ ધરાવતા નથી. મિથ્યા બુદ્ધિ, એનું નામ જ જ્ઞાન. પંચમહાકોષ, પંચકોષની અંદર મિથ્યાત્મ બુદ્ધિ, અનાત્મ બુદ્ધિ, એ બધા આત્મા જ છે, હું છું, પણ હું એ નથી. હું સ્વતંત્ર છું, વિલક્ષણ છું, અને માટે હું કહી શકું કે હું શરીર નથી, મન નથી, બુદ્ધિ નથી. જરૂર કહી શકું. જળ કહી જ શકે કે વાસ્તવમાં હું કોઈ તરંગ નથી. અમે પૂછીએ છીએ તરંગને કે તું કોણ છો, તો એ તરંગ કહે છે કે હું જળ છું. પણ જળને તમે પૂછશો તો કે હું તો જળ જ છું, હું તરંગ નથી. આ સમજો બરાબર, આમાં જ આમાં મૃત્યુનું રહસ્ય રહેલું છે. મૃત્યુનું રહસ્ય આ છે કે તમારું મૃત્યુ જ નથી. જળે આટલું જ જાણવાની જરૂર છે કે મારું મૃત્યુ જ નથી. ભલેને હું અફડાવી જઈ રહ્યો છું કિનારા તરફ, પણ વાસ્તવની અંદર મારું મૃત્યુ નથી, એક નામરૂપનું છે. એટલે સત્ય મિથ્યાની ક્લેરિટી ન હોય તો તકલીફ થાય એવું છે. મૃત્યુનો ભય વાસ્તવમાં આ પ્રકારે ઉત્પન્ન થાય છે. પછી ભાષ્યકાર કહે છે, સહી પરમાર્થત આત્મા સર્વેશામ ઇતિ એતદપી અર્થાદુક્તમ ભવતિ. સહ એટલે કે એ સર્વાત્મા જે છે, જેને આપણે આ સત્યમ જ્ઞાનમ અનંતમ કહ્યો, હી ખરેખર પરમાર્થત એટલે આ વાસ્તવિક રીતે સર્વેશામ આત્મા, એ જ આ બધી જ જડ ચેતન બધી વસ્તુઓનો કણે કણનો કે સમગ્ર યુનિવર્સનો, આ બ્લેક હોલ કહો કે નાનામાં નાનો વાયરસ કહો, બધાનો એક કેવળ આત્મા છે, બધાનો સાર છે, બધાનો સત્ય છે. એનાથી અન્ય કશું છે જ નહીં, એનાથી અન્ય કશાનું અસ્તિત્વ સિદ્ધ થઈ શકે એમ નહીં, થઈ શકે એમ નથી. આ બધું જે જણાય છે તો બસ એ આ કેવળ એક દેખાવ, બધો એક જળનો દેખાવ, એ જ બધા તરંગો, એનાથી અન્ય કશું જ નહીં, કેવળ દેખાવ. એવી રીતે આ સમગ્ર યુનિવર્સ જે છે એ કેવળ આ બ્રહ્મનો દેખાવ છે, એ જેને માયા કહીએ છીએ. આ બધા જ નામરૂપો જ્યારે અવ્યક્ત અવસ્થામાં હતા ત્યારે માયા કહેતા હતા, એ અવ્યક્ત અવસ્થામાં, એ માટે એને જગત કહીએ છીએ. કેવળ સાર તો બધાનો એકમાત્ર બ્રહ્મ છે. માયા મિથ્યા છે, માટે માયામાંથી આવેલું જગત પણ મિથ્યા છે. માયા બ્રહ્મને આશ્રિત છે, અવ્યક્ત જગત બ્રહ્મને આશ્રિત છે. અવ્યક્ત જગતનું અસ્તિત્વ બ્રહ્મ પર આધારિત છે, અને માટે એ વ્યક્ત બને તો પણ એ બ્રહ્મને અંતર્ગત જ છે, આત્માને અંતર્ગત છે, બ્રહ્માત્માને અંતર્ગત છે. આવો વિચાર કરો, જ્યારે જ્યારે હુંનો વિચાર આવે ને, અરે હવે મારે આટલું બધું કામ કરવું પડશે, ત્યારે કહો હું તો ખરેખર આ નથી, એ તો આ શરીર મન બુદ્ધિમાં આત્મબુદ્ધિ કરીને પછી હું આવો મારી જાતને કહું છું બાપડો બિચારો, પણ હું ખરેખર બાપડી બિચારી કે બાપડો બિચારો નથી. એટલે હા, શરીરમાં આત્મબુદ્ધિ કરો. આ પંચકોષ વિવેકનું આ જ કાર્ય છે, જે ખરેખર હું નથી એમાંથી આત્મબુદ્ધિ દૂર કરાવી, અહમ બુદ્ધિ દૂર કરાવી, ભૂલ થઈ ગઈ છે બસ. એ તદપી અર્થાદ ઉત્તમ ભવતી. અને આ રીતે આ પ્રકારે આ પંચકોષ પ્રક્રિયાનો આશ્રય લઈને આપણે જ્યારે આ રીતે આત્મવિચાર કરી રહ્યા છીએ તો આપણે જરૂર જાણી શકીશું કે સહી પરમાર્થત આત્મા. ઓહો, આ બધામાં આત્મબુદ્ધિ કરવાની જરૂર નથી, એ સત્યમ જ્ઞાનમ અંતમ બ્રહ્મ એ હું છું. આ શરીર મન બુદ્ધિ હું નથી, હું દેવદત્ત નથી, મુક્તાત્મા નથી, ફલાણો નથી, નીકળો નથી, વગેરે વગેરે. અને આ રીતે ક્યાં સુધી જવાનું? આનંદમય સુધી જવાનું છે. અત્યારે તો આપણે અત્યારે જો પ્રાણમય પૂરો કર્યો છે માંડ માંડ, અને પછી મનોમયની વાત કરીશું, પણ આ રીતે તમે આ બધા પ્રત્યેક કોષોનું જેમ વર્ણન કરતા જ રહીએ છીએ એમ તમે એમાંથી આત્મબુદ્ધિ દૂર કરતા જાઓ, એને મિથ્યા બનાવતા જાઓ. મિથ્યા છે,
પણ તમે તમારી ચેમ્પિયનશિપને કારણે તમે બધાને સત્ય કહી દીધા છે. તમે ચેમ્પિયન, તરંગ સત્ય છે, તરંગ સત્ય છે, તરંગ સત્ય છે. તરંગમાં કોઈ સત્યતા જ નથી, જળ જ સત્ય છે બસ. એટલે વાસ્તવની અંદર આ આનંદમય સુધી બધી જ જે અન્યોંતર આત્મા વગેરે જે છે એ બધા આ રીતે અનાત્મ બુદ્ધિ, મિથ્યાત્મ બુદ્ધિ દૂર કરશો તો તમે સમજાઈ જશે કે બધું તો તમે છો જ, પણ તમે વાસ્તવમાં સર્વથી વિલક્ષણ છો. આનંદમય એટલે તમે જાણો છો પ્રિય મોદ પ્રમોદ વગેરે બધી વૃત્તિઓ જે ઉત્પન્ન થાય એ વાસ્તવમાં એ પણ એ આનંદમય પણ છે, વટે આત્મા છે, બ્રહ્મ છે, પણ બ્રહ્મ એ સર્વથી વિલક્ષણ છે. તમે એ બ્રહ્મ તમે છો. અને આ પછી આવું આ વચ્ચે થોડોક આવો એક સહેજ બ્રેક લઈને વળી પાછા આચાર્ય પાછો પેલો જે રૂકમંત્ર જે છે એના પર આવ્યા અને બતાવે છે કે આ પ્રાણમય જે છે આત્મા છે. પેલું એમને એમ તો કહ્યું પછી આ મન ઋકમાં શું છે, આ તૈત્રીય ઉપનિષદની અંદર એ મંત્ર બ્રાહ્મણ ઉપનિષદ છે એટલે ઉપનિષદ પોતે જ પાછું મંત્ર કોટ કરે છે, અન્ય જગ્યાએથી કોટ કરે છે. એટલે તમને થાય કે આ તો આ પ્રાણમય તો પહેલાં ચર્ચા તો કરી, પણ હવે આ પેલો મંત્ર પ્રાણમય માટેનો જે મંત્ર છે એ ઉપનિષદ પોતે જ કોટ કરે છે. ભાષ્યકાર કહે છે પ્રાણન દેવા અનુપ્રાણંતી ઇત્યાદિ ઉક્તમ તત્કસ્માત ઇતિ આહ પ્રાણ હિ યસ્માત ભૂતાનામ પ્રાણીનામ આયુઃ જીવનમ યાવધિ અસ્મિન શરીરે પ્રાણો વસતિ તાવદેવ આયુઃ ઇતિ શ્રુત્યંતરાત. એટલે કહ્યું કે જ્યારે પ્રાણ જ વાસ્તવની અંદર ક્રિયાશીલ હોય અને ત્યારે જ આ બધા ઇન્દ્રિયો વગેરે પણ કાર્ય કરી શકતા હોય અને એ રીતે બધા દેવતાઓ પણ. હવે એમાં તો ઘણી રીતે આને જુદી રીતે જોઈ શકાય. આ બધા પ્રાણને કારણે જ બધા દેવતાઓ જીવિત છે, ક્રિયાશીલ છે એવું કહો તો દેવતાઓનો અર્થ તમે ઇન્દ્રિયોએ કરી શકો. ઇન્દ્રિયોને દેવતા કયા છે ઉપનિષદની અંદર, કારણ કે પ્રત્યેક ઇન્દ્રિય જે છે એ તો દેવતાના અનુગ્રહને કારણે જ કામ કરે છે. દેવતાનો અનુગ્રહ ન હોય તો ઇન્દ્રિય જ નથી, પછી તો આ ખાલી ગોલક રહી ગયું, પછી ગોલક રહી ગયું. હા આ હોય ના સંભળાય બને એવું. હા એટલે ઇન્દ્રિય જે છે વાસ્તવમાં ક્રિયાશીલ હોય તો પેલા દેવતાઓનો અનુગ્રહ, દેવતા બેઠેલા છે એમના, દેવતાનો અનુગ્રહ ના રહ્યો, દેવતાએ વિદાય લઈ લીધી તો હવે ઇન્દ્રિયનું અસ્તિત્વ એ ના રહ્યું. એટલે ઇન્દ્રિયને દેવતા કહેવામાં આવે છે. એટલે પ્રાણન દેવા હા અનુપ્રાણંતી, એ પ્રાણના અનુગ્રહને કારણે જ દેવતાઓ કાર્યશીલ છે, જીવિત છે એવું જે કહ્યું. પ્રાણમ અનુ, પ્રાણના અનુગ્રહ, અનુ એટલે પશ્ચાત, પ્રાણના અનુગ્રહને કારણે, પ્રાણને કારણે અથવા પ્રાણ ક્રિયાશીલ છે માટે આ દેવતાઓ એટલે કે ઇન્દ્રિયો ક્રિયાશીલ છે. પ્રાણ જ ન રહે અહીંયા તો કઈ ઇન્દ્રિય રહે, પછી તો સંભળાય નહીં, દેખાય નહીં, કશું નહીં, બધું આંખો ખુલ્લી હોય, ઘણી વાર માણસ ગુજરી જાય આંખો આમ ખુલ્લી હોય આપણને થાય એમ જોઈ રહ્યો છે, કશું જ નહીં. સાંભળો છો, બોલાવો ડૉક્ટરને બોલાવો. એટલે વાસ્તવની અંદર પ્રાણ છે અહીંયા તો ઇન્દ્રિયો છે. માટે પ્રાણ હા એ ભૂતાનામ પ્રાણીનામ આયુઃ જીવનમ, માટે પ્રાણ જ આ બધા જે છે મુખ્ય પ્રાણ, મતલબ એ મુખ્ય પ્રાણ જ વાસ્તવમાં બધાનું જીવન ટકાવે છે. ભાઈ કૌશિતકે ઉપનિષદનું વાક્ય કોટ કરે છે, યાવધિ અસ્મિન શરીરે પ્રાણો વસતિ તાવદેવ આયુઃ. એટલે જ્યાં સુધી આ પ્રાણ શરીરમાં છે ત્યાં સુધી જ મનુષ્યનું જીવન છે, આયુષ્ય છે. તસ્માત ભાષ્યકાર કહે છે તસ્માત સર્વાયુષમ સર્વેષામ આયુઃ સર્વાયુઃ સર્વાયુઃ એવ સર્વાયુષમ. કારણ કે બે તમે જોશો ને આપણો જે પેલો અનુવાક વાંચ્યો એમાં તમે આયુઃ પણ છે ને આયુષમ પણ છે, એટલે આપણને થાય કે આયુઃ ને આયુષ્યમાં શું ફેર, કોઈ ફેર જ નહીં. આયુષ્ય કહો, આયુષ્ય આયુઃ કહો, આપણે આયુ બોલીએ છીએ. સ્વામીજી એમની આયુ બહુ ઓછી છે, એમની આયુ બહુ ઓછી હતી, એમનું આયુષ્ય ઓછું હતું બોલીએ જ છે ને આપણે. હા એટલે આચાર અહીંયા પણ એ પ્રકારે વપરાયું છે. આયુઃ પણ તમે જોશો તો અંદર છે અનુવાકમાં જોજો, અને આયુષ્યમ પણ વગેરે પણ છે. એટલે કે છે કે આ આચાર્ય સમજાવે છે તસ્માત સર્વાયુષમ સર્વેષામ આયુઃ સર્વાયુઃ સર્વાયુઃ એવ સર્વાયુષમ ઇતિ ઉચ્યતે. પ્રાણ અપગમે મરણ પ્રસિદ્ધે હે પ્રસિદ્ધમી લોકે સર્વાયુષ્ટમ પ્રાણસ્ય.
माने प्राण सर्वायु उच्यते प्राणज सर्व आ वास्तव में सर्वनु आयुष्य लाइफ स्पैन की जीवन प्राण अपगमे मरण प्रसिद्धे हे प्राण जयरे शरीर छोड़ी ने जाए छे त्यारे मृत्यु थई जाय छे आ तो बधाने बधु प्रसिद्धे हे बधु प्रसिद्ध छे એટલા માટે તો લોકો તમે જોજો આ વ્યક્તિ જીવિત છે કે નહીં એ વસ્તુ કેવી રીતે ચેક કરે ખાલી પેલું જુએ કે આના નાડી નાડીનો ધબકારો એટલે પ્રાણ એકચ્યુઅલી અથવા તો અહીંયા અમુક કંઈક એવી રીતે અને ક્લિનિકલી એક્ઝામ કરતા હોય છે ઘણી ડૉક્ટરોને બોલાવો ડૉક્ટરો એ નાડી જુએ નાડીનો ધબકારો એટલે પ્રાણનો ધબકારો છે પ્રાણને કારણે છે એટલે વાસ્તવ ઘણીવાર વ્યક્તિ સાંભળે નહીં જુએ નહીં એટલે આપણને કે ગુજરી ગયું પણ ના વ્યક્તિ કોમામાં હોય પણ એના પ્રાણ ચાલતા હોય પેલી નાડીને આધારે ખબર પડે કે હજુ જીવિત તો છે ભલે ને કોમામાં હોય એટલે વાસ્તવની અંદર એટલે એકવાર પ્રાણ ગયા પછી જીવિત છે એવું કોઈ ડિક્લેર ના કરી શકે હજુ સુધી એવું સાંભળ્યું નથી કે પ્રાણ જતા રહ્યા પછી વાસ્તવમાં વળી પાછું જીવન આવ્યું ના ના સમજી તમે ખોટા છો અમે હમણાં જ વાંચ્યું આમ તેમ ભલે તો એ ડૉક્ટરની ભૂલ હશે ડૉક્ટરે પ્રોપર ચેક નહીં કર્યું હોય વ્યક્તિ જીવિત હોય અને મરણ મૃત્યુ પામેલો ડિક્લેર કરી દીધો હોય આવું બને પણ એકવાર જતા રહે આ પ્રાણ પછી આ પાછા શરીરમાં ના આવે એટલે ભાષ્યકારની વ્યાખ્યા આ મૃત્યુની આવી છે એટલે એકવાર પ્રાણ અપગમન થયું તો પછી એ વ્યક્તિને મૃત જ ડિક્લેર કરવા માટે પ્રાણ જ સર્વાયુષ્ઠવમ સર્વાયુષ્યસ્ય ભવઃ એટલે સર્વાયુષ્ઠ સર્વાયુ એટલે વાસ્તવમાં પ્રાણ જ આ આયુષ્ય માટે લોન્જિવિટી માટે જીવન માટે એ જવાબદાર છે એના કારણે એનું સ્ટેટસ છે કે આ જીવિત છે એવું કહો તો પ્રાણ એ કારણે છે પછી આગળ કહે છે જુઓ અતઃ અસ્માત બાહ્યાત અસાધારણાત અન્નમયાત આત્મનઃ અપક્રમ્ય અંતઃ સાધારણમ પ્રાણમયમ આત્માનમ બ્રહ્મ ઉપાસતે યે અહમસ્મી પ્રાણ સર્વભૂતાનામ આત્મા આયુઃ જીવન હેતુત્વાત ઇતિ તે સર્વમેવ આયુઃ અસ્મિન લોકે યંતિ ન અપમૃત્યુના મ્રિયંતે પ્રાક પ્રાપ્તાત આયુષઃ ઇત્યર્થઃ અતઃ અસ્માત બાહ્યાત અસાધારણાત અન્નમયાત અપક્રમ્ય બહુ સરસ કહ્યું કે છે કે આ શરીરથી વાસ્તવમાં જે કેવું છે આ શરીર અતઃ અસ્માત બાહ્યાત અને બાહ્યાત આ શરીર જે છે અન્નમય મતલબ એ બાહ્ય છે અને વિષય છે જ્ઞાનનો વિષય છે એટલે વાસ્તવમાં એનાથી ઉપર ઉઠીને યહ બ્રહ્મ ઉપાસતે અર્થાત જે વાસ્તવમાં એના એને આત્માથી આત્મબુદ્ધિ દૂર કરીને એનો આત્મા જે પ્રાણમય જે છે એની બ્રહ્મના રૂપમાં ઉપાસના કરે પ્રાણ જ બ્રહ્મ છે પ્રાણ જ વાસ્તવમાં પરમેશ્વર છે એ અથવા આત્મા છે એ પ્રકારની જે ઉપાસના કરે છે એને કંઈક ફળ પ્રાપ્ત થાય છે એ આગળ કહેવાના છે પણ અહીંયા જે આપણે કહ્યું કે આ શરીર વગેરેથી ઉપર ઉઠીને મતલબ શરીરમાંથી આત્મબુદ્ધિ દૂર કરી એમ શરીરને વિષય જ્ઞાનનો જેને તમે જ્ઞાનનો વિષય કહો એ બાહ્ય થઈ ગયો જે જ્ઞાનનો વિષય બનાવે જ્ઞાતા એ અંદર કહેવાય અને જે જ્ઞાનનો વિષય છે જ્ઞેય એને બાહ્ય કહેવાય આવી એક પદ્ધતિ છે અને આપણે જોઈ શકીએ છીએ દાખલા તરીકે અત્યારે તમે મને જોઈ રહ્યા છો તમારા માટે હું જ્ઞાનનો વિષય છું બરાબર તો તમે જે અંદર કહેવાઓ અને હું તમારા માટે જે જ્ઞાનનો વિષય છું એ બાહ્ય છું ને તમારા કરતા એમ એ રીતે એટલે આ બાહ્ય અને અંતરનો ભેદ આમ સરળ છે સમજવો પણ શરીર ની બહારનું હોય ને આપણા જ્ઞાનનો વિષય બને છે ત્યારે બાહ્ય કેવું સરળ હોય છે પણ જ્યારે શરીરની વાત આવે ત્યારે પછી આ સમજાવવું પડે શાસ્ત્રએ કે આ શરીર પણ બાહ્ય છે કારણ કે એ કેવો છે જ્ઞાનનો વિષય છે એમ એટલે આ શરીર પણ તમારા માટે પણ બાહ્ય છે અને લોકો માટે પણ બાહ્ય છે તમારા માટે મારું શરીર બાહ્ય છે મારા માટે મારું શરીર બાહ્ય છે હા બહુ મોટો ભેદ ક્યાં પડે છે ખબર તમને એ વસ્તુ અહીંયા કહે છે આચાર્ય એક સરસ શબ્દ વાપર્યો અહીંયા અસાધારણાત અન્નમયાત બાહ્યાત તો કયું હવે તો સમજ્યા પણ બાહ્યાત પછી એક શબ્દ વાપર્યો છે અસાધારણાત અન્નમયાત એટલે વાસ્તવની અંદર અસાધારણ છે અસાધારણ એટલે શું ખબર છે
આઈડેન્ટિફાય કરી શકાય છે. આ બહુ મોટી વાત છે. એટલે તમે તમે મને તમે મારી બાજુમાં બીજા 10 લોકો ઊભા હોય, સમજો બધા સ્થૂળ શરીર, તો તમે મને મુક્તાત્મા કહો. બાજુનો માણસ દાખલા તરીકે દેવદત્ત, તો એને દેવદત્ત કહો. મને દેવદત્ત અને એને મુક્તાત્મા નથી કહેતા. કેમ? અસાધારણ કહેવાય. એટલે તમે એને આઈડેન્ટિફાય કરી શકો છો. હા, તમે એને આઈડેન્ટિફાય કરી શકો છો, તમે એને ઓળખી શકો છો, એમ મારું કહેવાનું આશય છે. અસાધારણ એટલે જે યુનિક છે. અસાધારણનો અર્થ થાય છે યુનિક. એટલે જે આવું શરીર જોયું તો તમે મુક્તાત્મા. હા, ફલાણું શરીર જોયું તો કે આ દેવદત્ત, બીજું શરીર જોયું તો કે આ યજ્ઞદત્ત. આનું નામ અસાધારણ. અને આપણે કદાચ ન ઓળખી શકીએ અને બીજાઓના આંખમાં ધૂળ નાખવા ઈચ્છતા હોય, આવું પણ થઈ શકે. બીજાઓના આંખમાં ધૂળ નાખવી હોય કે હું તો મુક્તાત્મા નથી પણ હું તો ફલાણો છું, એમ કરીને કોઈ દેશમાં ઘૂસી જવું હોય, આ લોકો તૈયાર જ બેઠા છે. તમારું આઈડેન્ટિફિકેશન કરી લે, બાયોમેટ્રિક્સ, એટલે તમારી ફિંગરપ્રિન્ટ જ લઈ લે. વિચારો તમે, હું આ વસ્તુથી હું તો છક થઈ ગયો. કરોડો લોકો ભારત ને આખા દુનિયામાંથી અહીંયા આવી રહ્યા છે ને આપણા દેશમાં એવી રીતે આવે, કરોડો લોકો આવે છે રાઈટ અમેરિકાની અંદર. મને હમણાં બોલાવે તો પહેલાં તમારી ફિંગરપ્રિન્ટ આપી દો. અલ પણ મારા જેવી ફિંગરપ્રિન્ટ બીજાની આવશે તો કેવી રીતે ઓળખશો? ના ના ના, ક્લિયર આઈડેન્ટિફિકેશન આવે જ નહીં, કલ્પના જ નથી આવતી મને. તમે જોજો, આપણે તમે તમારી હાથની ફિંગરપ્રિન્ટ ને મારા હાથની ફિંગરપ્રિન્ટ હું બાજુમાં બાજુમાં મૂકું, તમને થાય કે મને શું ભેદ? કશો ભેદ નથી. બિલબીલી પેલું ગોળ ગોળ ચકરડા જેવું બધું હાથનું જે છે ને એ દેખાય, પણ ક્લિયર યુનિક. આનું નામ અસાધારણ. આનું નામ અસાધારણ કે વાસ્તવમાં ગવર્મેન્ટ આ બધો રેકોર્ડ રાખે. પ્રત્યેક સ્થૂળ શરીર દ્વારા એ વ્યક્તિનો રેકોર્ડ રાખે છે, અને તમારી આંખ દ્વારા પણ રાખે છે. હવે આંખમાં આપણને કશું, મને તો કોઈ ભેદ જ નથી લાગતો. તમારી આંખને મારી આંખમાં શું ભેદ? કોઈ વ્યક્તિ ભૂરી આંખવાળું હોય કે છીકણી, એમાં થોડો ભેદ દેખાય, પણ બધા બીજા બધા લોકોની કાળી આંખ છે. પણ આટલું આટલું જ, આટલું જ લે. અને આટલા પછી એ વ્યક્તિ મુક્તાત્મા જ છે અથવા ફલાણા જ છે કહી દે. અમેઝિંગ છે. એ બતાવે છે કે આ સ્થૂળ શરીર અસાધારણ છે. ક્લિયર આઈડેન્ટિફિકેશન એટલે આપણા ફોટોગ્રાફ દ્વારા, આપણી ફિંગરપ્રિન્ટ દ્વારા, વાસ્તવની અંદર એ વસ્તુ દ્વારા સિદ્ધ થઈ જાય છે કે આ વ્યક્તિ આ, મતલબ કે આ આ અનુજ છે, બીજાનું નહીં. અમેઝિંગ છે. મને તો એ તો શું થાય ફિટ, જો કે એમાંય તકલીફ થાય એવું છે આપણને. તો ચાઇનામાંથી બધા જ લોકોના ફોટોગ્રાફ લો તો આવું તમને કહું, કોઈ આપણે તો એકને બદલે બીજાની ભૂલ કરીએ. આપણા દેશમાં તો બધું આમ ખબર પડી જાય એવું છે, પણ ચાઇના અને બધા દેશોમાં, જાપાનમાં ને એમાં બધું એક સરખું લાગે આપણને. ઝીણી આંખો ને સપાટ મોઢું ને ચીપટું નાક, એનાથી બીજું કશું કશું દેખાય જ નહીં. પણ કોઈ દિવસ ભૂલ નથી કરતા એ લોકો. આખો રેકોર્ડ છે ચાઇનાના, આટલા કરોડો લોકોનો રેકોર્ડ છે એ લોકો પાસે, ગવર્મેન્ટ રેકોર્ડ, કે જેમાં આ નામ, આ જ વ્યક્તિ, આ આ શરીર. બાહ્યાત અસાધારણાત અન્નમયાત આત્મનઃ અપક્રમ્ય અંતઃ સાધારણમ પ્રાણમયમ આત્માનમ બ્રહ્મ ઉપાસતે. જે અસાધારણ હોય આત્મા ન હોય, સાધારણ હોય આત્મા સર્વવ્યાપી, સમજી ગયા? માટે સ્થૂળ શરીર આત્મા નથી. સ્થૂળ શરીરમાં વ્યાપેલો પ્રાણમય જે છે સાધારણ છે. એ ચીપટા નાકવાળાના પ્રાણ અને આ પ્રાણમાં મુક્તાત્માના પ્રાણ પ્રાણમય અને ચીપટા નાકવાળાના પ્રાણમય જુદા નથી. એ સાધારણ છે, યુનિવર્સલ છે, બ્રહ્મ છે. અર્થાત એ પ્રાણમયની બ્રહ્મના રૂપમાં ઉપાસના કરનાર મનુષ્યનું જીવન જે 100 વર્ષનું છે, એ 100 વર્ષનું આયુષ્ય પૂરેપૂરું જીવે છે. કારણ કે પ્રાણ જ આયુષ્ય છે. એ પ્રાણની બ્રહ્મના રૂપમાં ઉપાસના કરનારને આ ફળ પ્રાપ્ત થાય છે. પ્રાણમય, પ્રાણનો અનુગ્રહ, પ્રાણરૂપી બ્રહ્મનો અનુગ્રહ પ્રાપ્ત થાય છે, પરમેશ્વરનો અનુગ્રહ પ્રાપ્ત થાય છે, પૂર્ણ જીવન જીવે છે.
ओम पूर्णमदः पूर्णमिदं पूर्णात् पूर्णमुदच्यते पूर्णस्य पूर्णमादाय पूर्णमेवावशिष्यते। ओम शांति शांति शांति। हरि ओम श्री गुरुभ्यो नमः। हरि ओम।